माननीय गुजरातना मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल, हूँ रामकथाकार बटुक मोरारी बापू बोली रह्यो छूं। वाव बनासकांठा महेश भगत बटुक मोरारी बापू। मारो नंबर है 96 243 7525। 11 દિવસની અંદર એટલે કે 7 તારીખ સુધીમાં 1 કરોડ રૂપિયા મને ગમે ત્યાંથી પકડાવી દેજો, નહીતર ગુજરાતમાં કોઈ દી પટેલને રાજ નહીં કરવા દઉં અને તું પણ અકસ્માતમાં માર્યો જઈશ। 1 કરોડ રૂપિયા પકડી જાજે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી। સમજી ગયા? તમને ગાદીએ બેસાડ્યા છે ને, તો 1 કરોડની દક્ષિણા પકડી જાઓ। સમજ્યા? 1 કરોડ, 1 રૂપિયો કમ નહીં। અને એ પણ આજે તારીખ 25 થઈ છે। 26, 27, 28, 29, 30, 31, પહેલી, બીજી, ત્રીજી, ચોથી, 5મી તારીખ સુધી ગમે તે માણસને મોકલી અને મને 1 કરોડ રૂપિયા પકડાવી જાજો, તો એટલીસ્ટ તે રાજ કરશો અને ગુજરાતની ગાદી પટેલોની રહેશે। અને નહીતર તો 3 મહિનાની અંદર તને ઉપાડીને ફેંકી દઈશ। હું બટુક મોરારી બાપુ બોલું, મહેશ ભગત। વાવ।